હેલો ફ્રેન્ડ્સ, બિઝી બ્રેન્સ ચેનલમાં આપનું સ્વાગત છે। આજે આપણે બનાવીશું મોદક, જે ડિલિશિયસ હોવાની સાથે સાથે ફટાફટ બની પણ જાય છે। આ મોદક આપણે ઓરિયો બિસ્કિટ્સમાંથી બનાવવાના છીએ, સાથે ડ્રાયફ્રૂટ્સનો પણ ઉપયોગ કરવાના છીએ। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ ઇન્સ્ટન્ટ મોદક। મિત્રો, બિઝી બ્રેન્સ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને સાથે જ બેલ આઇકન પર પણ ક્લિક કરો અમારા નવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે। મોદક બનાવવા માટે એક પેકેટ એટલે કે 120 ગ્રામ ઓરિયો બિસ્કિટનું પેકેટ લીધું છે, સાથે જ કન્ડેન્સ મિલ્ક લીધું છે, તેમજ ટોપરાનું ખમણ લીધું છે। કન્ડેન્સ મિલ્ક ઘરે કેવી રીતે બનાવવું તેની રેસીપી ચેનલ પર અગાઉ આપી દીધી છે, તથા ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ તેની લિંક આપી દીધી છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો। થોડા બદામ અને થોડી કાજુની કતરણ તૈયાર કરી દઈશું। સૌથી પહેલાં ઓરિયો બિસ્કિટ લઈ તેમાંથી વચ્ચે રહેલું ક્રીમ અલગ કાઢી દઈશું। આ અલગ કાઢેલ ક્રીમનો પણ આપણે પાછળથી ઉપયોગ કરવાના છીએ। બિસ્કિટને ચોપ કરી મિક્સચર જારમાં તેને ફાઇન ક્રશ કરી લઈશું। ચાળણીથી તેને ચાળી પાવડર તૈયાર કરી દઈશું। તૈયાર થયેલ પાવડરમાં 4 ટેબલસ્પૂન કન્ડેન્સ મિલ્ક ઉમેરી હળવા હાથે તેને મિક્સ કરી સોફ્ટ ડો તૈયાર કરી દઈશું। કન્ડેન્સ મિલ્કના બદલે તમે દૂધ પણ લઈ શકો છો, પરંતુ કન્ડેન્સ મિલ્કથી મોદક વધુ ટેસ્ટી બને છે। આપણે સોફ્ટ ડો તૈયાર કરી દીધો છે। અલગ કાઢેલ ક્રીમમાં આપણે કાજુ અને બદામની કતરણ ઉમેરીશું। સાથે જ ટોપરાનું ખમણ અને થોડું કન્ડેન્સ મિલ્ક ઉમેરી સ્ટફિંગ તૈયાર કરી દઈશું। સ્ટફિંગ રેડી થઈ ગયું છે। બંને મિક્સચર તૈયાર થઈ ગયા છે। મોદક બનાવવા માટે તૈયાર બીબું મળી જાય છે બજારમાં। તેમાં બહારના લેયર માટે ઓરિયોમાંથી બનાવેલ મિશ્રણ લઈ એક હાથે સાંચાને ટાઈટ પકડી તેમાં મિશ્રણ ભરી દઈશું અને વચ્ચેનો ભાગ સ્ટફિંગ માટે ખાલી રાખીશું। હવે વચ્ચેના ભાગમાં સ્ટફિંગ ભરી દઈશું। ઉપરના ભાગથી તેને ઓરિયોના ડોથી કવર કરી દઈશું। આ રીતે આપણે તેમાં ટાઈટ ભરી દઈશું અને હળવેથી મોલ્ડમાંથી મોદકને બહાર કાઢી દઈશું। એકદમ ટેસ્ટી પરફેક્ટ મોદક બની ગયા છે। બાકીના મોદકને પણ આપણે આ જ રીતે તૈયાર કરી દઈશું। બનાવવામાં એકદમ સરળ અને ફટાફટ બની જતા ચોકો મોદક એટલા જ ડિલિશિયસ બને છે। જેટલા તમે બનાવશો એટલા ઓછા પડશે। તો આપ પણ તેને અચૂક ઘરે બનાવો અને આપના અભિપ્રાય અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી લખી જણાવો। મિત્રો, તમને મારી આ રેસીપી પસંદ આવી છે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરો। જેણે પણ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી છે તે મિત્રોનો આભાર। અને જો તમે મારી ચેનલ પર પહેલીવાર આવો છો તો બિઝી બ્રેન્સ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી અમારા નવા વિડીયોની અપડેટ્સ આપને સૌથી પહેલાં મળે। ફરી મળીશું એક નવી રેસીપી સાથે। ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો। થેન્ક યુ। હેલો ફ્રેન્ડ્સ, બિઝી બ્રેન્સ ચેનલમાં આપનું સ્વાગત છે। આજે આપણે નાળિયેર મોદક બનાવીશું, જે ખૂબ જ સોફ્ટ અને ટેસ્ટમાં ડિલિશિયસ બને છે અને માત્ર 10 જ મિનિટમાં બની પણ જાય છે।
ગણેશ ચતુર્થીના તહેવાર પર બનાવી પ્રસાદમાં પણ ધરાવી શકાય છે. નાના મોટા સૌને પસંદ આવે તેવા નાળિયેર મોદક બનાવવાનું ચાલો ફટાફટ શરૂ કરીએ. નાળિયેર મોદક બનાવવા માટે એક પેનમાં 3 ચમચી ઘી લઈ લઈશું. ઘી ગરમ થાય એટલે તેમાં 1 કપ ટોપરાનું ખમણ એડ કરીશું. 5 થી 7 મિનિટ આપણે સ્લો ફ્લેમ પર શેકી લઈશું. ખાસ વાતનું ધ્યાન એ રાખવાનું કે ટોપરાના ખમણને આપણે સ્લો ફ્લેમ પર જ શેકવાનું છે. જો ફ્લેમ વધુ ફાસ્ટ હશે તો તેનો કલર ચેન્જ થઈ જશે. 5 થી 7 મિનિટ ધીમા તાપે આપણે ઘીમાં શેકી લીધું છે. તેમાં આપણે 100 ml કન્ડેન્સ મિલ્ક એડ કરીશું. તે ઓલરેડી સ્વીટ હોય છે એટલે તેમાં આપણે અલગથી ખાંડ નાખવાની જરૂર નથી રહેતી. 1 થી 2 મિનિટ માટે તેને આપણે મિક્સ કરી દઈશું. કન્ડેન્સ મિલ્ક બનાવવાની રેસીપી પણ ચેનલ પર અગાઉ આપી દીધી છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. અને હવે તેમાં 50 ml જેટલું દૂધ એડ કરીશું. માત્ર કન્ડેન્સ મિલ્કથી જ બનાવીશું તો લાડુ થોડા ડ્રાય બને છે, એટલે જ્યારે પણ નાળિયેર મોદક બનાવીએ ત્યારે દૂધ થોડું જરૂરથી એડ કરવું. તેનાથી લાડુ ખૂબ જ સોફ્ટ બને છે અને મોઇશ્ચર પણ જળવાઈ રહે છે. 3 થી 4 મિનિટમાં દૂધ બધું જ એબ્સોર્બ થઈ જશે અને મિશ્રણનો આ પ્રમાણે ગોળો વળી જશે. આ સમયે ચેક કરવા માટે થોડું મિશ્રણ લઈ તેને વાળીશું તો ઇઝીલી આ રીતે ગોળ વળી જાય છે, એટલે કે આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. ગેસની ફ્લેમને આપણે ઓફ કરી દઈશું. આ મિશ્રણને થોડીવાર માટે રૂમ ટેમ્પરેચર પર આવવા દઈશું. હાથેથી અડકી શકાય એવું થાય એટલે મોદક મોલ્ડ લઈ લઈશું. તેની બંને સાઈડ પર ટાઈટ પ્રેસ કરી મિશ્રણને ભરી દઈશું. અને તેને બંધ કરી જે વધારાનું મિશ્રણ હોય તે હાથથી લઈ લઈશું. હળવેથી તેને ખોલી લઈશું અને નીચેના ભાગથી આ રીતે ઉંચકી લઈશું એટલે તેનો પ્રોપર શેપ જળવાઈ રહેશે. મોલ્ડની કિનારી જે ઉપસી આવેલી હોય તેને હાથથી હળવેથી દબાવી દઈશું. ખૂબ જ સ્વાદિષ્ટ અને દેખાવમાં સુંદર એવા સ્વાદિષ્ટ મોદક આપણા તૈયાર થઈ ગયા છે. બાકીના મોદક પણ સેમ પ્રોસેસથી બનાવીને તૈયાર કરી દઈશું. આ મિશ્રણને આપણે ટાઈટ હોય એ રીતે જ આપણે મોલ્ડમાં ભરવાનું છે, એનાથી એનો શેપ સરસ આવે છે. અને ચોખ્ખા હાથે તેની આ જે કિનારી ઉપસેલી હોય એને પણ હળવેથી દબાવીને પ્રેસ કરી દઈશું. ઝટપટ બની જાય તેવા એકદમ સ્વાદિષ્ટ સાથે સાથે પૌષ્ટિક પણ છે એવા નાળિયેર મોદક આપણે તૈયાર કરી દીધા છે. આપ પણ આની જરૂરથી બનાવો અને આપના અનુભવ અમને કમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલતા નહીં. મિત્રો, તમને મારી આ રેસીપી પસંદ આવી છે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરો. જેણે પણ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી છે તે મિત્રોનો આભાર. અને જો તમે મારી ચેનલ પર પહેલીવાર આવો છો તો બીઝી પ્રિન્સ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. થેન્ક યુ.